વચ્ચે મને ટાઈમ ન મળતો હોવાથી હવેથી બધા વિડીયો રેગ્યુલર આવતા રહેશે. તો મિત્રો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આ વિડીયોમાં આપણે જીડી મોદી કોલેજ ઓફ આર્ટ્સ પાલનપુર BSM 1 એટલે જે મિત્રોએ 12 આર્ટ્સ પાસ કર્યો છે તેમના માટેનો ખાસ વિડીયો છે, તથા 12 પાસ કર્યા તે વાલીઓ જે 12 પાસ આર્ટ્સમાં કર્યું છે તે વિદ્યાર્થી મિત્રોના વાલીઓ માટે વિડીયો ખાસ છે. તો તમે જોજો ફોર્મ કઈ રીતે ભરવું, કયા કયા નિયમો છે. જીડી મોદી કોલેજનો આ વિડીયો છે પાલનપુર. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો મિત્રો આ ઓફિશિયલ પરિપત્ર જે જીડી મોદી કોલેજની વેબસાઇટ ઉપરથી મેં ડાઉનલોડ કરેલું છે. પ્રથમ વર્ષ BAમાં ગ્રાન્ટેબલ વર્ગોમાં પ્રવેશ મેળવવા માટેની નિયમો અને જરૂરી માહિતી છે કે જૂન 2020થી શરૂ થતા શૈક્ષણિક વર્ષ 2020-21 માટે BSM 1માં પ્રવેશ માટેની જે નક્કી કરેલા છે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી જે નિયમો છે. પહેલો મિત્રો કે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાની તારીખ છે 18/6/2020થી 6/7/2020 સુધી, એટલાની વચ્ચે તમે ભરી દેજો મિત્રો. તમારું પ્રવેશ ફોર્મ કામચલાઉ ધોરણે સ્વીકારવામાં આવે છે. 6/7/2020 સુધી તમારે ફી પર ક્લિક કરીને તમારી ડિટેલ્સ એન્ટર કરી અને ₹100 ભરવાના રહેશે અને ત્યાં પછી તમે કાયમી ધોરણે સ્વીકારશે, નહીં તો તમારું ફોર્મ રદ થઈ જશે. એટલે મિત્રો તમારે ફી ભરી લેવાની. અને તમારે વિદ્યાર્થી પ્રવેશ માટે કોલેજની વેબસાઇટ જીડી માર્ટ્સ જોઈ શકો છો તમે, વેબસાઇટ આપેલી છે તેના પર તમારે ઓનલાઈન ફોર્મ ભરીને ₹100 ચૂકવવાના રહેશે. ઓનલાઈન પ્રવેશ ફોર્મની વિગતો ચોક્કસાઈથી ભરવી. ફોર્મમાં વિષયની પસંદગી તમારે કરવાની રહેશે અને મેરિટમાંથી 700 ગુણમાંથી જે તમે માર્ક્સ લાવેલા છે તે તમારે ફોર્મમાં લખવાના રહેશે. અને થિયરી અને વિષયના કુલ 700 ગુણમાંથી જ મેરિટ આપવામાં આવશે, તથા કોમ્પ્યુટર પ્રેક્ટિકલના માર્ક્સ મેરિટ ગુણમાં ગણશે નહીં. અને ધોરણ 12ની પરીક્ષાના પ્રથમ પ્રયત્ને પાસ થયો ન હોય તો એક કરતાં વધુ પ્રયત્નો માટે દર પ્રયત્ન દીઠ 10 ગુણ તેના કાપી એમાં નાખવામાં આવશે. પ્રથમ ટ્રાય પાસ થઈ ગયા તો તમારા 10 ગુણ કાપશે નહીં, બાકી તમારા 10 ગુણ કાપી નાખે. પ્રવેશ સંપૂર્ણ રીતે યુનિવર્સિટીના નિયમો અને ધારણા ધોરણો પ્રમાણે જ આપવામાં આવશે. ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભર્યા બાદ જો કોઈ ભૂલ જણાશે તો એડિટ કરીને તમે તેમાં જો કોઈ પણ તમારે ભૂલ થઈ ગઈ હોય તો તમારે ફોર્મમાં ભરેલો મોબાઈલ નંબર અને બર્થ ડેટ નાખી અને સુધારો કરી શકાય છે, પરંતુ ફાઇનલ સબમિશન કર્યા પછી તમે સુધારો કરી શકશો નહીં. અને ઓનલાઈન ભરેલા ફોર્મની પ્રિન્ટ કાઢી અને તમારી પાસે રાખવું. મેરિટ યાદી આવે ત્યારે જાહેર થવાનું, ત્યાં કોલેજમાં તમારે જાહેર થશે મેરિટ યાદી. ફી ભર્યા બાદ કોલેજ દ્વારા જાણ કરવામાં આવે ત્યારે વિદ્યાર્થીએ ભરેલા ફોર્મ, ઓનલાઈન ફી ભર્યાનો પુરાવો તથા નીચેના ડોક્યુમેન્ટ મિત્રો. ડોક્યુમેન્ટમાં તમારે ધોરણ 12 હાઈ સેકન્ડરી પરીક્ષા પાસ કર્યાની માર્કશીટની નકલ, તથા તમે જો પ્રયત્ન કર્યા હોય તો તે પ્રયત્નની નકલ, તથા તમારે શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ, પછાત વર્ગના વિદ્યાર્થીઓ તે પ્રમાણપત્રની નકલ, બક્ષીપંચ માટેની ક્રિમિનલ આવે છે તે, EWSનો પ્રમાણપત્ર, અને પ્રવેશ ફોર્મ સાથે તમારો ફોટો, આધાર કાર્ડની નકલ. અને જો તમે વચ્ચે એકાદ વર્ષ છોડી નાખ્યું હોય તમે ભણવામાં અને પછી તમે સ્ટાર્ટ કર્યું હોય તો તમારે એક ₹20નો સ્ટેમ્પ પેપર એટલે એફિડેવિટ રજૂ કરવાનું રહેશે. અને મિત્રો તમારી આધાર કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ. મિત્રો બસ આટલા જ ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. અને તેના સિવાય મિત્રો જે અહીં તમે આનું બેઠકો જે અનામત ફાળવેલી છે તે બેઠકો તમે જોઈ લેજો, તમારી ઉપયોગી હોય તો તમે જોઈ લેજો. અને તેના પછી મિત્રો અહીં તમે જોઈ શકો છો મેન સબ્જેક્ટની વાત કરવામાં આવી છે. આ તમારે ખૂબ જ ઉપયોગી છે. BSM 1-2ના મેન સબ્જેક્ટ છે અહીં, જે ઇંગ્લિશ, ગુજરાતી, ઇકોનોમિક અને સંસ્કૃત. અહીં સેમ 3 અને 4ના છે, અહીં 5 અને 6ના મેન સબ્જેક્ટ જે આપેલા છે તે તમારે જોઈ લેવા. બસ મિત્રો, તો ખાસ માહિતી આ જ હતી. અને ફરી એક તમે જોઈ શકો છો કે તમારે ક્યારે મેરિટ યાદી જાહેર કરશે. તો પ્રથમ મેરિટ યાદી 13/7/2020 અને કોલેજમાં ઓનલાઈન ફી ભરીને પ્રવેશ મેળવી લેવાની છેલ્લી તારીખ તમારે 20/7 રહેશે. અને બીજી મેરિટ યાદી તમારે આવશે 23/7/2020 અને તેની ફી ભરીને પ્રવેશ મેળવી લેવાની 27 તારીખ. એટલે મિત્રો 13 તારીખને તમારી મેરિટ યાદી જાહેર થાય ત્યારે તમારે નામ હોય તો તમારે 20 તારીખ સુધી ફી ભરીને તમારે પ્રવેશ મેળવી લેવાનું. અને જો 23 તારીખની મેરિટ યાદી જે જાહેર થાય ત્યારે તમારું નામ હોય તો તમારે 27 તારીખ સુધી તમારે ફી ભરીને એડમિશન લઈ લેવાનું. અને રિપોર્ટિંગ સમયે વિદ્યાર્થીઓ તમારા જે ઓરિજિનલ પ્રમાણપત્ર હોય તે તમારે સાથે લઈને જવાનું. તો બસ મિત્રો, આ મેન જે તમારી ઉપયોગી માહિતી હતી તે મેં તમને આપી દીધી છે. અને બાકી તમારે PDF ડાઉનલોડ કરી લેવાની. વેબસાઇટ ઉપર તમને PDF મળી જશે અને વેબસાઇટ ઉપરથી તમારે PDF ડાઉનલોડ કરી અને તમે વાંચી લેજો. મિત્રો આ વેબસાઇટ આપેલી છે. તો બસ મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરી લેજો, એટલે અમને મોટિવેશન મળે કે આ અમારા વિડીયો લોકો સુધી પહોંચે છે અને લોકોને પસંદ આવે છે. એટલા માટે મિત્રો અમે કહીએ છીએ કે તમે લાઇક કરો. બસ તો મિત્રો, થેન્ક યુ.